નમસ્તે દોસ્તો, જય સ્વામિનારાયણ। તમારું સ્વાગત છે મારા કિચનમાં। ને જો તમને મારી રેસીપી ગમતી હોય તો આજે આપણે બનાવીશું ડુંગળી લસણ વગરના ચના। આ હાફ કપ ચના લીધા છે, જેને મેં આખી રાત માટે પલાળી દીધા હતા કે પછી તમે 4 થી 5 કલાક માટે પલાળી શકો છો। ડુંગળી લસણ કે ટામેટા વગર આજે બનાવીશું, તો તેને મેં કુકરની અંદર ઉમેરી દીધા છે અને ચના ડૂબે તેટલું જ પાણી ઉપર રાખ્યું છે, થોડું 1 ઇંચ જેટલું, અને તેની અંદર થોડું મીઠું નાખી અને બાફવા મૂકી દઈશું। તો કઢિયાની અંદર 2 થી 3 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે। તેની અંદર હાફ ટીસ્પૂન જીરું, હિંગ, આદુની પેસ્ટ, 1 ટીસ્પૂન આદુની પેસ્ટ હલાવી અને તેને આદુને થોડું શેકાઈ જવા દેવાનું, મિક્સ કરી લેવાનું। 2 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર, હળદર, ધાણા જીરું પાવડર 1 ટીસ્પૂન, 1 થી તમે 1.5 ટીસ્પૂન જેટલું નાખી શકો છો। તેને સરસ રીતે એક લીલું મરચાના ટુકડા, અહીંયા તમે તીખાશ તમારે જોઈએ તે રીતે તમે વધારે કે ઓછી કરી શકો છો, અને મીઠા લીમડાના પાન અને હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો પણ તમે ઉમેરી શકો છો। મેં નથી ઉમેર્યો, ઉમેરવું હોય તો તમારે ઉમેરી દેવાનો। ધાણા જીરું ઉમેર્યું છે એટલે મેં ગરમ મસાલો નથી ઉમેર્યો, પણ જો તમારે આથી વધારે ટેસ્ટી જોઈતા હોય તો પછી ઉમેરી દેવાનો, અને બધું ઉમેરી અને સરસ રીતે મિક્સ કરી દેવાનું। હાફ ટીસ્પૂન આમચૂર પાવડર અને 1 ટેબલ સ્પૂન ગોળ કે ખાંડ, જેનું તમે ઘર પર નાખતા હોય તે ઉમેરી દેવાનું। અને ડુંગળી લસણ વગરના બિલકુલ ચટપટા મસાલેદાર આપણા ચના બનીને તૈયાર થઈ ગયા છે। જુઓ, એક દાણા પર મસાલો કમ્પ્લીટ ચોંટી ગયો છે। તો થેન્ક યુ ફોર વોચિંગ।